ના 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 બીજા બધા બોલા નહીં ફોન પર. પુનેશ્વર નગર હા બોલો મને આ પડી ગયા. આ સબ અલગ જ લોક દરવાજે આવી જાઓ. પ્રગતિનગર કનક સાહેબ યાદ કરે છે, તને મોકલી જાય છે. મારો ભાડે છે ને સચિન મોકલી જાય, નંબર લઈ લો. પ્રોફેટેડ સાહેબ ની છે, સાહેબ થી આવ્યા ગયા. અહીંયા ચાર ચાર પાવરો પડે, પણ એનો મૂળ મુદ્દો પાવરો પેટર્ન નો પોઈન્ટ સુધી હોવો જોઈએ. કોઈ ભાડુઆત તરીકે બાળશે. ત્રીજો મુદ્દો છે કે કોઈ 80% ભર્યા છે, કોઈ 100% ભર્યા છે, તો એ એક મુદ્દો છે. પેનલ્ટી વાળો વિષય તમે સાહેબ ઉપર છુવાનું થવાનું છે, કેટલી કિંમત નો થવાનું છે એ તો ભરી દેવા પડે. તો એ તો આપણે ગમે એમ ભરી લઈએ. તમારે દસ્તાવેજ કેવો હોય વહીવટી જાય બહુ સર. એક કામ રાખી ને ભરજો. હા સર, આપણે જે હપ્તા લોકો ના બાકી છે મકાન છે ને અમારા પુનસ્વા ના, એમાં બધા તો મંજૂર જ છે. આજે પ્રગતિનગરમાં અમારા દંડકશ્રી, અમારા વડીલ એવા પંકજભાઈએ થોડા દિવસ પહેલાં મને ફોન કીધું હતું કે અહીંયા રૂબરૂ આવી અને આ જે વિસ્તાર છે એમાં અતિ જર્જરિત મકાનો ગુજરાત હાઉસિંગ બોર્ડના છે. આમ તો આપણે દુઃખની બાબત છે કે થોડાક સમય પહેલાં અહીંયા એક નાનો એવો અકસ્માત થયો, એમાં 2-3 લોકોના મૃત્યુ પણ થયા. એટલે કે
જે સરકારની વ્યાખ્યામાં આવે આની સમય મર્યાદા આ મકાનોની પૂરી થઈ ગઈ છે, જર્જરિત અવાસમાં છે. પરંતુ અમારા પંકજભાઈ દંડક સાહેબ છે એમની અને આ વિસ્તારના લોકોની લાગણી અને જે માંગણી હતી એ પંકજભાઈએ એ લોકો સાથે મિટિંગો કરી અને તમામ 900 બ્લોકો છે એકી સાથે ખાલી કરી આપ્યા છે. એટલે પહેલાં તો હું અમારા પંકજભાઈ અને આ વિસ્તારના લોકોને અભિનંદન આપું છું, કેમ કે મકાન પોતાનું હોય ખાલી કરવું એ કોઈને ગમતું નથી, એટલા માટે કે વર્ષોથી જ્યાં રહ્યા હોય. પરંતુ એક વિશ્વાસ હોય છે, તો પંકજભાઈનો જે વાત હતી એની ઉપર આ વિસ્તારના લોકોએ વિશ્વાસ કર્યો છે. તો જ્યારે પંકજભાઈ ઉપર વિશ્વાસ કર્યો ત્યારે હાઉસિંગ બોર્ડે પણ તમને વિશ્વાસપૂર્વક કહું છું કે આ મકાન તમારા નવા સરસ રીતે અને મોટા બનશે, કે જે 17 વારના છે એની જગ્યાએ 30 વારના બનશે, અને સારી સુવિધા સાથેના પાર્કિંગ હશે, જે રેરાના કાયદા છે એ પ્રમાણે અહીંયા તમારો બગીચો આવશે. પરંતુ તમારો બધાનો સાથ સહકાર પણ અમારે જોશે કે જ્યારે મકાન બનવા જતા હોય ત્યારે ઘણા બધા લોકોના પૈસા ભરવાના બાકી હોય, કાયદાકીય કાગળિયાની જે વિધિ છે એ પણ તમારે બધાએ વહેલામ વહેલી પૂરી કરવી પડશે. પંકજભાઈના માધ્યમથી આ મકાનો ખૂબ સરસ અને વહેલામ વહેલા બનશે એની હું ખાતરી આપું છું. અમારે 2 વર્ષની આમાં મર્યાદા હોય છે, પરંતુ રહેવાસી હોય એની ચિંતા કરવાની નથી હોતી, કેમ કે રીડેવલપમેન્ટ પોલિસી માનનીય આપણા મુખ્યમંત્રી વિજયભાઈ હમણાં થોડા ટાઈમ પહેલાં જ મંજૂર કરી છે, અને એમાં જોગવાઈ છે કે જે વિસ્તાર હોય ત્યાંનું સરકારી નિયમ પ્રમાણેનું ભાડું પણ રહેવાસીને આપવામાં આવતું હોય છે. જે એજન્સી નક્કી થાય અને ત્યારથી એનું એગ્રીમેન્ટ થાય ત્યારથી એ એજન્સી જે વર્ષની 18 મહિનાની કન્ડિશન હોય છે તો 18 મહિનાનું ટૂંકમાં જ્યારે કબજો આપે ત્યાં સુધીનું જે અહીંના નડિયાદના નિયમો પ્રમાણે જે સરકારી ભાડું થતું છે એ દરેક લાભાર્થીને મળશે. 900 ને જે મકાનો છે એ ફરજિયાત બનશે. FSIના નિયમ પ્રમાણે બાકીના જે FSI મળતી હોય એ જે બિલ્ડર કામ કરશે એ એનો ઉપયોગ કરીને એ મકાન બનાવે ચાહે કોમર્શિયલ કરે એ એનો વિષય હોય છે. અમારી બોર્ડના નિયમો એવા છે કે પહેલાં જે અમારા લાભાર્થીઓ છે હાઉસિંગ બોર્ડમાં રહેતા લોકો એને પૂરેપૂરા મકાનો પહેલાં પૂરા કરી દેવામાં આવે અને પછી એમના મકાનો હોય એનું એ વેચાણ પણ કરી શકે છે.